विद्युत क्षेत्र ने विद्युत स्थितिमान वच्चे नो संबंध ए तारवा माटे बे समस्थितिमान पुष्ठ धारीए, पुष्ठ बी अने पुष्ठ ए। धारो कि ए आगळनो स्थितिमान कंईक वी छे अने बी आगळनो स्थितिमान एना करता कंईक अलग छे डेल्टा वी जेटलुं। विद्युत क्षेत्र आ समस्थितिमान पुष्ठने लंब हशे। हवे आ पुष्ठ बी परना बिंदु पी थी ए परना बिंदु सुधी आपणे कोई एक एकम विद्युत भारने स्थानांतर करावानुं छे अने तेना माटे थतुं कार्य गणीए तो समस्थितिमान पुष्ठ परना समस्थितिमान पुष्ठ बी परना बिंदु ए थी बिंदु पी थी पुष्ठ ए सुधी एकम धन विद्युत भार ने खसेड़ता थतु कार्य लखे तो थतु कार्य ना सूत्र शू थाय एफ डी कॉस थीटा एटले बळ स्थानांतर ने थीटा ए बळ अने स्थानांतर वच्चे नो खूणो। अहींया बळ केटलुं लगाववुं पड़शे तो अहींया बाह्य बळ लगाववानुं छे ते केटलुं लगाववशो तो विद्युत क्षेत्र वडे जेटलुं बळ लागे तेटलुं ज बळ तेनी विरुद्ध दिशामां लगाववानुं। विद्युत क्षेत्र वडे केटलुं बळ लागे क्यू इंटू ई तो एटलुं ज बाह्य बळ आपणे लगाववानुं। स्थानांतर केटलुं थयुं डीएल અને બે વચ્ચેનો ખૂણો બાહ્ય બળ કઈ દિશામાં લગાવવાનો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં એટલે નીચે બળ લગાવવું પડશે નીચે ખસેડવા માટે તો બાહ્ય બળ આ દિશામાં થશે તો બાહ્ય બળ જે દિશામાં સ્થાનાંતર પણ તે દિશામાં એટલે બે વચ્ચેનો ખૂણો શું થશે ઝીરો। કયા વિદ્યુત બળને ખસેડવાનો એકમ ધન એટલે ક્યુ બરાબર વન કુલમ ઈ ડીએલ અને કોસ ઝીરો શું થશે વન એ થતા કાર્યનું સૂત્ર શું આવ્યું ડબલ્યુ બરાબર ઈ ડીએલ। હવે આ જ કાર્યનું સૂત્ર બીજા સૂત્ર પરથી શોધીએ ક્યુ ઇન્ટુ ડેલ્ટા વી કયો વિદ્યુત ભાર ખસેડવાનો છે પ્લસ વન કુલમ એટલે ક્યુ બરાબર વન કુલમ ડેલ્ટા વી અંતિમ માઇનસ પ્રારંભિક અંતિમ સ્થિતિમાન અહીંયાથી અહીંયા ખસેડે છે એટલે આ અંતિમ અને આ પ્રારંભિક તો અંતિમ કેટલું થશે વી અને પ્રારંભિક કેટલું થશે વી પ્લસ ડેલ્ટા વી તો વી માઇનસ ડેલ્ટા વી વી માઇનસ વી ઝીરો એટલે કાર્ય બરાબર માઇનસ ડેલ્ટા વી આવ્યું। હવે બંને સમીકરણને સરખાવીએ કાર્યના તો સમીકરણ એક અને બે ને સરખાવતા શું મળશે તો ઈડીએલ બરાબર મળશે માઇનસ ડેલ્ટા વી તો આના પરથી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેટલું થશે માઇનસ ડીવી બાય ડીએલ। પણ તમે અહીંયા ધ્યાન આપો તો આપણે આ દિશામાં ખસ્યા અહીંયા સ્થિતિમાન વધારે ધારેલું હતું અને અહીંયા સ્થિતિમાન ઓછું ધારેલું હતું તો આ જે દિશામાં આપણે ખસ્યા તે દિશામાં આ જે ફેરફાર છે આ જે સ્થિતિમાન છે તે ઘટ્યું અહીંયા આપણે વધારે ધારેલું અહીંયા ઓછું ધારેલું એ સ્થિતિમાન ઘટ્યું સ્થિતિમાન ઘટ્યું એટલે ફેરફાર કેવો થયો ઋણ થયો એટલે આ જે ફેરફાર છે એ ઋણ છે ડેલ્ટા વી ઋણ હોવાથી આપણે એને શું કરીએ તો એને આપણે આ રીતે લખીએ એનું મૂલ્ય લખીએ અને તે કેવું છે ઋણ એટલે નેગેટિવ ડેલ્ટા વી લખીએ તો આને અહીંયા મૂકી દઈએ આ સમીકરણની અંદર તો સમીકરણ ત્રણ પરથી શું લખી શકાય ઈ બરાબર અહીંયા ઋણ મૂકશો તો માઇનસ માઇનસ શું થઈ જશે પ્લસ એટલે પ્લસ ડેલ વી બાય ડીએલ તો આ સંબંધ થયો કોના વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો સંબંધ અને તમે સદી સ્વરૂપમાં યાદ રાખો તો આ રીતનો સંબંધ થશે બરાબર છે। હવે આમાં ખાસ નોંધવા જેવા બે મુદ્દા છે તો વિદ્યુત ક્ષેત્ર અહીંયા કઈ દિશામાં છે તમે જુઓ આ ફેરફાર ઋણ છે એટલે આ ઋણ છે આ ઋણ છે એટલે આના કરતા આ ઓછું છે વી માઇનસ સમથિંગ કઈ કરીએ તો આ કેવું થાય ઓછું થાય કારણ કે આ ડેલ્ટા વી ઋણ આવ્યું છે ડેલ્ટા વી નું મૂલ્ય કેવું આવ્યું ઋણ એટલે આ ઓછું થાય એનો મતલબ એવો થયો કે જે દિશામાં વિદ્યુત સ્થિતિમાન ઘટે છે તે દિશામાં વિદ્યુત ક્ષેત્ર છે એટલે વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ હશે તો જે દિશામાં વિદ્યુત સ્થિતિમાનનો ઘટાડો ઝડપી થતો હશે તે દિશામાં વિદ્યુત ક્ષેત્ર હશે। બીજો પોઈન્ટ કોઈ પણ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેટલું હશે તો વિદ્યુત સ્થિતિમાનના ફેરફાર પ્રતિ સ્થાનાંતર દીઠ એકમ સ્થાનાંતર દીઠ વિદ્યુત સ્થિતિમાનમાં કેટલો ફેરફાર થાય એટલું એનું શું હશે મૂલ્ય હશે। તો આ બે પોઈન્ટ ખાસ ધ્યાનમાં રાખવાના। બીજું આમાં એક સવાલ આ રીતનો આવે છે જે નોંધ કરીને લખી દઈશું હંમેશા તમે અહીંયા જોયું વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ હશે તો સ્થિતિમાન જે દિશામાં ઘટે તે દિશામાં હશે એનો મતલબ ઊંધું પણ યાદ રાખી શકીએ કે વિદ્યુત
સ્થિતિમાન ક્યાં ઓછું હશે? અથવા તો એવું યાદ રાખી શકીએ કે જેમ જેમ વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ જશું તેમ તેમ સ્થિતિમાન ઘટશે, કેમ કે ઘટાડાની દિશામાં શું હોય વિદ્યુત ક્ષેત્ર હોય. તમને પૂછેલું હોય કે આમાંથી ન્યૂનતમ સ્થિતિમાન ક્યાં હશે, તો આમ જઈએ તેમ ઘટે એટલે અહીંયા વધારે, અહીંયા એનથી ઓછું, અહીંયા એનથી ઓછું એટલે અહીંયા સૌથી ઓછું હશે. બરાબર છે? આ ખાસ પોઈન્ટ યાદ રાખવાનો.